આરતી સિલેક્શન કલોલમાં ધ્રુવભાઈ તમારા માટે લઈને આવી ગયા છે એકદમ ભરપૂર અને ફૂલ માલ. જેને પણ રક્ષાબંધનની ખરીદી કરવી હોય તો જલ્દી જ પહોંચી જજો દુકાને. અઢળક માલ આવી ગયો છે આરતી સિલેક્શનમાં, તો કોની રાહ જોવો છો? આવી જાઓ ફટાફટ દુકાને. જોરદાર એકથી એક ચડિયાતી સાડી આવી ગઈ છે. સાડીઓની તો શું વાત કરું, ખજાનો આવી ગયો છે તમારા બહેનો માટે. જલ્દી જ પહોંચી જજો, માલ પૂરો થાય એના પહેલા. પછી કહેતા નહીં કે રહી ગયા અમે તો ધ્રુવભાઈ. ઘણા ટાઈમ પછી આ રક્ષાબંધનમાં ફૂલ માલ આવી ગયો છે, તો એના બહેનો ફટાફટ આરતી સિલેક્શન કલોલમાં પહોંચી જજો ધ્રુવભાઈના ત્યાં. કલ્પેશભાઈ જોરદાર કલેક્શન લાયા છો આ ફેર. રક્ષાબંધનનો અઢળક માલ તમારા ત્યાં આવી જ ગયો છે. ફટાફટ પહોંચી જ જજો દુકાને, નહીં તો માલ પૂરો થઈ જશે ને પછી કહેતા નહીં કે અમે તો રહી ગયા સાડી લીધા વગર. નવી એકથી એક વેરાયટીઓ આવી ગઈ છે.